અત્યારે પંચમહાલ ગોધરા એલસીબી પોલીસ વાહન પર બુટલેગરનો જે હુમલો છે તે સામે આવ્યો છે. ગોલાવડા મડા મહુડી ગામ નજીકનો આ બનાવ. દારૂનો જથ્થો ભરીને એક કાર જતી હતી, તેને રોકવા જતા આ હુમલો કરવામાં આવ્યો. હુમલામાં બે પોલીસ કર્મીઓને સામાન્ય ઇજાઓ પહોંચી છે. કાર ચાલક બુટલેગરે એલસીબીના વાહનને પણ ટક્કર મારી. અકસ્માત બાદ બુટલેગર કાર મૂકીને ફરાર થઈ ગયો, જ્યારે પોલીસે કાર સહિત 1.88 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો બુટલેગર જે રીતે બેફામ બન્યા છે, પોલીસને પણ જાણે કે નથી ગાંઠતા, તે પ્રકારના જે એક બાદ એક જે ઘટનાઓ છે તે સામે આવી છે. ટક્કર મારી અને ત્યારબાદ ફરાર થઈ ગયા જે બુટલેગર છે, તે આપ જોઈ શકો છો દ્રશ્યમાં. તે વાતનો અંદાજો પણ આવી શકે છે કે અકસ્માત બાદ કઈ રીતે કાર મૂકીને ફરાર થઈ ગયા. એલસીબીના વાહનને પણ ટક્કર મારતા તેઓ ના અચકાયા. કાર ચાલક બુટલેગરને પણ જે રીતે આપ જોઈ શકો છો કારની જે દશા છે, બે પોલીસ કર્મીઓને પણ આ ઘટનામાં ઇજા પહોંચી છે. મારા સંવાદદાતા વિવેક વધુ માહિતી આપી રહ્યા છે. વિવેક, શું હતી આ ઘટના? ચોક્કસ વાત કરીએ કે ગોધરા ગોલ્લાવ પાસે મડા મહુડી ગામ પાસે જયારે ગોધરાની સમગ્ર પોલીસ ને બાતમી હતી કે એક ગાડીમાં દારૂ આવી રહ્યો, ત્યારે એલસીબી પોલીસ પણ ત્યાં વોચ હતી. તે દરમિયાન આ મડા મહુડી ગામે આ ઇન્ડિગો ગાડી આવીને અચાનક એલસીબી પોલીસ ને ટક્કર મારતા બે પોલીસ કર્મીઓ પણ ઘાયલ થયા હતા, જેમાં ગાડીમાંથી 1,80,000 ગ્રામનો દારૂ મળી આવ્યો હતો, જેમાં બુટલેગરો ભાગવામાં સફળ થયા હતા. પરંતુ પોલીસે તે દારૂની ગાડી અને દારૂ કબજે કરી અને તેને વધુ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ બુટલેગરો ક્યાંના છે અને કેવી રીતે ક્યાંથી પકડાશે તેની તજવીજ અલગ અલગ ટીમો બનાવીને તેની તપાસ હાથ ધરી છે. જી આભાર વિવેક આ સમગ્ર માહિતી બદલ.